આટલા ખાતા થયા. હવે આપણે દરેક ખાતાના નિયમ પ્રમાણે આપણે નોંધ કરતા જઈએ, આપણને ખબર જ છે
Peter Gabriel Dove. Devada Gabriel Dove. P. Lenda Kate. P. Nyambeyase. Srimati Jini Lon Kate. અને જે બાકી વધે તે ઉની ખાતે. હવે અહીંયા આગળ યાદ રાખજો કે રકમ નથી લખી, એનો તમને સમજાવું. તમે રોકડા કેટલા લાવ્યા હતા? 50,000. શ્રીમતીજી પાસેથી 20,000 લાવ્યા. તો શ્રીમતીજી કેવા આપે? આપણને રોકડ આપે. તો તમારી પાસે રોકડ કેવી નહીં? 50 વત્તા 20 એટલે 70,000 આવશે. બરાબર ધ્યાન રાખજો. બાકી ફર્નિચર ખાતે 10,000, દેવાદાર ખાતે 10,000, લેન્ડર ખાતે 10,000, શ્રીમતીજી કેટલા આવ્યા? 20,000. અને બાકી બધા એટલે 7 ને 2 9 અને આગળ 6 ને 2 ને 3 એટલે 60,000. 90,000 એટલે 90,000. આ પ્રમાણે તમારી નોટ બસ. આમ તો બહુ જ અગત્યનું છે, ધ્યાન રાખજો. સોરી, શ્રીમતીજીની લોનનો તેની રોકડની અંદર 20,000 ઉમેરવાના છે. રોકડ થશે તમારી 70,000. તો આ કારણ નવા ધંધાની શરૂઆત અને પૂરી અંગેના વ્યવહારો. હવે આપણે આગળ લઈએ ઉપાડ અંગેના વ્યવહારો. તેને છોડી દઉં લઈ લઈએ છીએ. લખીએ રોકડનું ખાતું. તો અહીંયા આગળ નોંધ થશે ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે ₹10,000. હવે અહીંયા ઉપાડમાં મેં તમને સમજાવ્યું છે કે અંગત વપરાશ, ધંધાના માલિકના અંગત જે કંઈ હોય બધું ઉપાડમાં આવે. દાખલા તરીકે માલિકે પુત્રની ટ્યુશન ફીના ચૂકવ્યા, બરાબર? તો એની ઉપાડ છે પુત્રની ટ્યુશન ફીના ચૂકવ્યા ₹20,000. તો આ પુત્ર એ માલિકનો પુત્ર છે, અંગત થઈ ગયો એટલે આ બી ઉપાડ ખાતે આવશે. એટલે અહીંયા બી આપણી નોંધ થશે ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે ₹20,000. બરાબર ખ્યાલ આવ્યો તમને? એટલે જ્યારે જ્યારે ધંધાનો માલિક મૂડી અને ઉપાડ આ બંને વ્યવહાર, આમાં હજી ઘણા બધા વ્યવહાર છે, તમે ચોપડીમાં છે ઉદાહરણ કરશો એટલે ખ્યાલ આવશે. આપણે વાત કરેલી છે, પહેલા પણ કીધેલું છે, અત્યારે ફરી કહું છું કે જ્યારે આ ચેપ્ટર પૂરું થાય એટલે તમારે ઉદાહરણ 1 થી માંડીને સ્વાધ્યાયના બધા પ્રશ્નો, ઉદાહરણ 1, 2, 3, 4, 11, 12 ઉદાહરણ છે, મારે 12 લખવાના. ત્યારબાદ સ્વાધ્યાયના એ વિભાગ, બી વિભાગ, સી વિભાગ અને ડી વિભાગ અને દાખલા બધું તમારે લખી તૈયાર કરી અને જ્યારે બી સ્કૂલે બોલાવવામાં આવે અથવા પ્રોગ્રામ આવે ત્યારે લઈને આવવાનું છે. તો અહીંયા મૂડી અને ઉપાડ અંગેના વ્યવહારો આપણા પૂરા થઈ ગયા છે. હવે આપણે નવા મુદ્દા ઉપર જઈશું, માલની ખરીદી, આના પછીના લેક્ચરમાં આપણે જઈએ છીએ. થેન્ક યુ વેરી મચ.